સત્સંગ સાંભળતા સાંભળતા આપણને જાણવાની ઈચ્છા થવી જોઈએ, તીવ્ર વૈરાગ્ય થવો જોઈએ. વૈરાગ્ય થાય કે આપણે ભગવાનને ઓળખવા છે, દર્શન કરવા જ છે. જ્યારે જાણવાની ઈચ્છા થાય ત્યારે વ્યક્તિ રહી નથી શકતો. જેમ કે લક્ષ્મણજીએ પૂછેલું હતું કે વૈરાગ કોને કહેવાય છે? કહું જ્ઞાન વિરાગ અરુમાયા. જ્ઞાન વૈરાગ ભક્તિ કોને કહેવાય છે? એના માટે વૈરાગ માટે પ્રભુ શ્રી રામચંદ્રજી કહે છે, કહું સુતાત પરમ વૈરાગી, ત્રણ સમસિદ્ધિ તીન ગુણ ત્યાગી. ત્રણ સમસિદ્ધિ તીન ગુણ ત્યાગી. પ્રભુ શ્રી રામચંદ્રજી કહે છે, કહું તો તાત પરમ વૈરાગી, કે એ જીવ પરમ વૈરાગી છે કે ત્રણ સમસિદ્ધિ તીન ગુણ ત્યાગી. તે તણખલાની જેમ સિદ્ધિઓને ત્યાગી દે છે અને ત્રણેય ગુણોને ત્યાગી દે છે. એને પરમ વૈરાગી કહેવાય છે. તો વૈરાગ કોને કહેવાય? વૈરાગ કે તે બહુ પ્રકારના વૈરાગ હોય છે, પરંતુ જ્યારે કે તે મંદ વૈરાગ અને તીવ્ર વૈરાગ. મંદ વૈરાગ એને કહેવાય છે કે ચાલો થઈ જશે, ચાલો સત્સંગમાં જશું, હમણાં ક્યાં, થોડી વાર પછી જશું, એમ કરતા કરતા કે તેનો સત્સંગનો ટાઈમ પૂરો થઈ જાય. ઘણા એમ વિચારતા કે ચાલો હું જશું સેવા કરો, પણ સેવામાં પછી આળસ આવી જાય, થોડી વાર સુઈ લઉં પછી જઈશ, પણ એમ કરતા કરતા એ સમય પૂરો થઈ જતો હોય છે. ધ્યાનમાં બેસવા માટે પણ એવી રીતે આપણો મંદ વૈરાગ, કે ચાલો આજ બેસીશ, કે આજ તો બહુ મોડું થઈ ગયું, થાકી ગઈ છું, થાકી ગયો છું, પછી વિચારે છે કે આજની સવારે ધ્યાન કરી લઈશ. એમ વિચારતા વિચારતા પછી એવા મંદ વૈરાગમાં ક્યારેય ધ્યાન નથી થઈ શકતું. જેમ કે તીવ્ર વૈરાગ. તીવ્ર વૈરાગ એને કહેવાય છે કે જો વ્યક્તિને ભગવાન માટે કે તે પ્રાણ વ્યાકુળ થઈ જાય છે, મારે ભગવાનને પ્રાપ્ત કરવા જ છે. જેમ કે એક માતા પોતાના બાળક માટે એટલી કે તે વ્યાકુળ થઈ જાય છે, એવી રીતે જીવ ભગવાન માટે વ્યાકુળ થઈ જાય કે ભગવાનના દર્શન કર્યા વગર રહી ન શકે. એમને કે જેમ કે તીવ્ર વૈરાગ. એક કિસાન, એક ખેડૂત હતો. ખેડૂત ભાઈ અકાળ પડવાના કારણે જેને એને ખેતરમાં પાણીની બધી પ્રોબ્લેમ થતી હતી, તો એમને શું કર્યું, નદીમાંથી પાણી લાવવા માટે જમીન ખોદતા ખોદતા ધોરિયો બનાવવો હતો. તો ધોરિયો બનાવવા માટે વિચારે છે કે આજ તો કે તે પાણી લાવીને જ ખેતરમાં રહીશ. એવી એને પ્રતિજ્ઞા કરી લીધી કે તે નાયા વગર, જમ્યા વગર એમ જ કે તે ધોરિયો બનાવવામાં, જમીન ખોદવામાં લાગી ગયો. બપોરનો સમય થયો. બપોર થયા એટલે એમની પત્ની એને છોકરીને મોકલી એને કીધું, જા પિતાજીને બોલાયો, જમવાનો ટાઈમ થઈ ગયો છે, નાઈ લે ને જમી લે. છોકરી ગઈ એને પિતાજીને બોલાવા. તો એને પિતાજી કહેવા લાગ્યા, બેટાજી મારું બહુ બધું કામ છે, જા તું ઘરે, મારા ટાઈમ નથી, તું ઘરે જા ને તો તમે લોકો જમી લો. તો એ ભાઈ તો કે ધોરિયો બનાવવા લાગી ગયા, જમીન ખોદવા લાગી ગયા. પછી પાછા એની પત્નીથી નહીં રહેવાનું, તો એની પત્ની ખુદ વાડીમાં આવી ગઈ, ખેતરમાં આવીને કહેવા લાગી કે તમે તો આવું જ કે જીદ લઈને પકડીને બેઠા હોય છે, પછી જમીન પછી પણ કરી શકાય, કાલે પણ કરી શકાય. તો એના પતિ કહેવા લાગ્યા, કોદાળી લઈને પાછળ દોડવા લાગ્યા કે તારી અક્કલમાં બેર મારી ગઈ છે કે તને ખબર નથી કે વરસાદ નથી થતો અને આપણા છોકરાઓને બધે ખાસી શું, ભૂખ્યા મરી જશે. જ્યારે આવી રીતે ખીજાણા એટલે એની પત્ની પણ ઘરે આવી ગઈ. પછી એ ભાઈ તો ધોરિયો બનાવવામાં, પાણી લાવવામાં એટલી કોશિશ, તન તોડ મહેનત કરી રહ્યા છે. નાવાનું બાકી છે, જમવાનું બાકી છે, લાગી જ રહ્યા છે. પછી સાંજનો સમય થયો એટલામાં કે તે એનો ધોરિયો નદીની સાથે જોઈન્ટ થઈ જાય છે. જોઈન્ટ કરી દીધો અને કલકલ કરતું ખેતરમાં પાણી આવવા લાગી ગયું. જેવું પાણી આવવા લાગી ગયું, ભાઈ બેઠા બેઠા શાંતિ છે, હાશ આજ મારું કાર્ય પૂરું થયું. એને બહુ ખુશી થાય છે અને ખેતરમાં પૂરું ખેતર પાણીથી ભરાઈ જાય છે અને એટલો સરસ પાક આવે છે. જેવું કે તે ઘરે આવે છે, ઘરે આવીને એની પત્નીને કહેવા લાગ્યો, લાવ અમારે માટે ગરમ પાણી લાવ, હું નાઈ લઉં અને જમી લઉં. ન જમીને આરામથી સૂઈ ગયો અને ખરાટા લેવા લાગી ગયો. એને કહેવાય તીવ્ર વૈરાગ. કે જો જીવને જ્યાં સુધી ભગવાનના દર્શન ન થાય ત્યાં સુધી ધ્યાન સાધના જીવ કરતો રહે તો અવશ્ય એને ભગવાનની પ્રાપ્તિ થઈ શકે છે. અને મંદ વૈરાગ
જેમ કે બીજો પણ ખેડૂત હતો, એ પણ પાણી ખેતરમાં લાવવા માટે કોશિશ કરતો હતો અને એની પત્ની આવીને કહેવા લાગી, તમે આટલી બધી શું કામ મહેનત કરો છો, કાલે કરી લેજો. ત્યારે એનો પતિ કહેશે, સારું કે તું કહેશે તો ચાલ મૂકી દો કોદાળી. એ મૂકી દીધી અને કોદાળી અને આવી ગયો ઘરે. ઘરે આવી ગયો તો ક્યારેય પાણી લાવી શક્યો નહીં. એવી જ રીતે કે જેને તીવ્ર વૈરાગ નથી, કે મારે ધ્યાન સાધના કરવી જ છે, મારે ભગવાનના દર્શન કરવા જ છે, તો અવશ્ય મારે ગુરુ જ્ઞાન જાણવું જ છે, તો અવશ્ય જીવ આશ્રમ સુધી આવે છે, સંતોનો સંપર્ક કરે છે અને જીવ અવશ્ય ગુરુ જ્ઞાનને પ્રાપ્ત કરીને ધ્યાન ભજન કરે અને આપણે અંદર ભગવાનના દર્શન કરી શકે છે. એને તીવ્ર વૈરાગ કહેવાય. મંદ મંદ વૈરાગમાં ક્યારેય જીવને ભગવાનના દર્શન કે ગુરુ જ્ઞાન પ્રાપ્ત નથી થઈ શકતું. ખાલી આપણે વિચારીએ, અમને તો મોબાઈલમાં સત્સંગ મળી જાય છે, હવે અમને બીજી ક્યાં જરૂરત છે, આશ્રમમાં જવાની શું જરૂરત છે? આને મંદ વૈરાગ કહેવાય. પરંતુ મોબાઈલમાં બહુ બધી વેરાયટી બહુ આવે છે. જમવાની કે તે અલગ અલગ પ્રકારની કેટલી પ્રકારની વેરાયટી ખાના બને છે, જમવાનું બને છે, પરંતુ આપણે ખાવાનું બનાવવું પડે છે ઘરે, કે મોબાઈલમાંથી આપણે આપણું પેટ નથી ભરી શકાતું. એવી રીતે કે તમે ભલે ઘરે બેઠા તમે મોબાઈલમાં સત્સંગ સાંભળો, પરંતુ જ્યાં સુધી સાધુ સંત મહાત્માની સામે બેસીને તમે સત્સંગ નહીં સાંભળો અને ગુરુ જ્ઞાનને પ્રેક્ટિકલ જાણવા માટે કોશિશ નહીં કરો, ત્યાં સુધી ક્યારેય તૃપ્તિ નથી થઈ શકતી. જેમ ખાવાથી આપણી પેટ ભરાઈને તૃપ્તિ થાય છે, પાણી પીવાથી આપણી તૃપ્તિ થાય છે, એવી રીતે જ્ઞાન જાણવાથી, ભગવાનના દર્શન પ્રેક્ટિકલ કરવાથી જ આપને સંતોષ અને તૃપ્તિ થઈ શકે છે, સંતુષ્ટિ મળી શકે છે. અને એને માટે આગળ કે તે પ્રભુ શ્રી રામચંદ્રજી કહે છે, 3 ગુણ ત્યાગી, જ્યાં સુધી 3 ગુણોને ત્યાગ ન કરો. તણખલાની જેમ રિદ્ધિ સિદ્ધિ, જો સિદ્ધિ કેટલા પ્રકારની હોય છે. જો સિદ્ધ કઈ ઘણા ને કે તે ધ્યાન ભજન સાધન અભ્યાસ કરતા કરતા કે આપણે આપ પોતાની મેલે કે તે સિદ્ધિ પ્રાપ્ત થતી હોય છે, પછી જે બોલે એને તે થઈ જતું હોય છે. જેમ કે એક સિદ્ધ પુરુષ ગુરુ મહારાજની પાસે આવીને કહેવા લાગ્યો કે મને ગુરુ મહારાજજી, મેં એવી કે મને સિદ્ધિ મળી ગઈ છે કે નદીના ઉપર હું કે તે ચાલી શકું છું અને ચાલીને નદી ઉપર ચાલીને હું કે તે પેલા કિનારે પહોંચી જાઉં છું. ગુરુ મહારાજજી કહેવા લાગ્યા, છી છી, તે આટલા વર્ષ કે 14 વર્ષ તે પાણીમાં જ નાખ્યા, કે એ તો નદી પાર કરવા માટે તું નાવમાં તું બેસી જા ને, 2 રૂપિયામાં તું 10 રૂપિયામાં તું નાવ નદી તું પાર કરી શકે નાવમાં બેસીને પણ, અને તે તો આટલા વર્ષ તે પાણીમાં જ નાખ્યા કે. પરંતુ અગર કોઈને એવી કતે સિદ્ધિ પ્રાપ્ત થઈ જાય તો રામકૃષ્ણ પરમહંસ કહે છે તો એને કે વિષ્ટા અને કે ઉલટી સમજીને એની સામે ધ્યાન નહીં દેવું જોઈએ. એની સામે જો ધ્યાન આપે છે એ ક્યારે ભગવાનના દર્શન નથી કરી શકતા. એટલા માટે એ સિદ્ધિ પ્રાપ્ત થાય તો એની જે એમાં ધ્યાન આપે એમાં જ ફસાઈ જાય છે, પછી ભગવાનથી દૂર થઈ જાય છે, ભગવાનના દર્શન નથી કરી શકતો. એટલે સિદ્ધિ અગર કોઈને પ્રાપ્ત થાય તો એની સામે ક્યારેય ધ્યાન નહીં દેવું, ઉલટી સમજીને એને દૂર કરી દેવાનું, એનાથી મન હટાવી દેવાનું. જેમ તણખલાને આપણે ત્યાગી દઈએ એમ સિદ્ધિ સિદ્ધિયા અને 3 ગુણોને પણ ત્યાગી દે એને પરમ વૈરાગી કહેવાય છે. 3 ગુણ, જો રજોગુણ, તમોગુણ, સત્વગુણ, એમાં ભગવાન શ્રી કૃષ્ણ મહારાજ કહે છે એ 3 ગુણ પ્રકૃતિમાંથી ઉત્પન્ન થયેલા છે અને એ જે જીવ 3 ગુણો દ્વારા જ જીવાત્માને, અવિનાશી જીવાત્માને શરીરમાં બાંધે છે. સત્વગુણમાં તે માનવને સારા વિવેક વિચાર ઉત્પન્ન થાય છે અને રજોગુણમાં લોભ ઉત્પન્ન થાય છે અને તમો ગુણમાં આળસ, માનવની નિંદ્રા, આળસ બધું સતાવે છે, એમાં માનવ બધું ખોઈ બેસે છે. એટલા માટે સત્વગુણ, રજોગુણ, તમોગુણ એ 3ને કે તે આ કહેવાય છે કે તણખલાની જેમ ત્યાગી દે એ પરમ વૈરાગી કહેવાય છે. પ્રભુ શ્રી રામચંદ્રજી બહુ સુંદર કીધું છે. એટલા માટે આપણે વૈરાગી બનો ત્યારે જ આપણે કે તે ધ્યાન થઈ શકે છે, સત્સંગ, ભજન, સેવા, દર્શન ત્યારે જ થઈ શકે છે. વૈરાગ વગર કઈ નથી થઈ શકતું. વૈરાગનો મતલબ થાય છે કે ચારો ઓરથી મનને હટાવીને, સંસારમાંથી મનને હટાવીને ધ્યાન સુમિરનમાં લગાવવું. એમ નથી કહેતા કે તમે પણ અમારી જેમ સાધુ બની જાઓ. ના ના, સંસારમાં રહીને પણ તમે ધ્યાન ભજન સુમિરન કરી શકો છો અને આશ્રમમાં આવીને સત્સંગ, સેવા, સત્સંગ, ભજન, દર્શન કરી શકો છો. પરંતુ જો જીવ ઘરમાં રહીને પણ નથી કરતો, આળસ અને નિંદ્રા એને સતાવે છે, તો સમજો કે તમો ગુણ એમની અંદર
ઉત્પન્ન થયેલો છે. તમો ગુણથી માનવ પોતાનું સર્વસ્વ ગુમાવી દે છે, કંઈ પણ પ્રાપ્ત નથી કરી શકતો. એટલા માટે આપણે ત્રણેય ગુણને ત્યાગવાનું કીધું છે કે કહું સો પરમ વૈરાગી ત્રણ સમ સિદ્ધિ તીન ગુણ ત્યાગી. તણખલાની જેમ ત્રણેય ગુણ સિદ્ધિ બધાને કે તે ત્યાગ દે એ જ પરમ વૈરાગી કહેવાય છે. એને પ્રાપ્ત કરીને પોતાના જીવનની મહાન બનાવી લેવું જોઈએ. સદગુરુ શ્રી મહારાજજી આપણને જ્ઞાન ધ્યાન કેટલું સરસ સમજાવ્યું છે. સાચું જ્ઞાન જો આપેલું છે, જો ભગવાન શ્રી કૃષ્ણ મહારાજ પાસે હતું, ભગવાન શ્રી રામચંદ્રજી પાસે હતું, ભગવાન શંકર ભગવાન પાસે હતું, એ જ જ્ઞાન આપણને આપેલું છે. તો અવશ્ય આપણે ચાર ઓરથી મનને હટાવીને ધ્યાન ભજન સ્મરણ કરીને પોતાના જીવનને મહાન બનાવી લેવું જોઈએ. આટલું કહીને મારા વિચારને અહીંયા વિશ્રામ આપીશ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.